એક હતા મંકોડીબેન. નામ એમનું મંચી. તેમને એક દીકરો મંકોડો. નામ એનું મિન્ટુ. મિન્ટુભાઈ તો કાળા, મિન્ટુભાઈ રિસાળવા, મિન્ટુભાઈ ખૂબ હઠીલા, મિન્ટુભાઈ તો ગુસ્સાવાળા. મિન્ટુભાઈ ખીજાય ત્યારે જોવા જેવી થાય. મિન્ટુભાઈને રીસ ચડે અને ગુસ્સે થાય ત્યારે પોતાની જ પૂંછ ઉપર બચકું ભરે અને મોટો ભેંકડો તાણે. મિન્ટુભાઈને ગોળ ખૂબ ભાવે. રમતા જાય ને ગોળ ખાતા જાય, જમતા જાય ને ગોળ ખાતા જાય, હસતા જાય ને ગોળ ખાતા જાય, રડતા જાય ને ગોળ ખાતા જાય, ભણતા જાય ને ગોળ ખાતા જાય, ઊંઘતી વખતે પણ ગોળ ખાતા ખાતા જ ઊંઘે. એકવાર આ મિન્ટુભાઈ સાંજે નિશાળેથી ઘરે આવ્યા. મમ્મી પાસે ગોળ માંગ્યો. મમ્મી મંચીએ ભાખરી શાક ખાવાનું કહ્યું, પણ આ તો મંકોડાભાઈ મિન્ટુ એમ માને કઈ? એ તો રીસાયા, ખૂબ રીસાયા, ખૂબ ખીજાયા અને ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાની જ પૂંછ પર ભર્યું બચકું. હવે તો ખરેખરી જોવા જેવી થઈ. આમ આડોટે તેમ આડોટે, પણ પકડ છૂટે નહીં. તેમને પકડતા આવડે પણ મૂકતા આવડે નહીં. લોહી લુહાણ થઈ ગયા, પણ જીદ છોડે એ બીજા. મમ્મી મંચીએ માંડ માંડ 2 અંકોડા છૂટા પાડી બચકું છોડાવ્યું, પણ ગોળ લાવો જ લાવોની કડક ઉઘરાણી ચાલુ જ ચાલુ. મમ્મીએ કહ્યું, 2 દિવસમાં તો ગોળનો આખો રવો ઝાપટી ગયો, તોય ધરાતો નથી. ઊભો રહે, બાજુમાં કીડી કાકીને ઘરે ગોળ હોય તો લઈ આવું. તહીં મંચી તો ગઈ કીડી કાકીને ઘેર અને કહ્યું, કીડી કાકી, થોડોક ગોળ ઉછીનો આપો ને, મારો મિન્ટુડો રીસાયો છે. મારે ઘેર તો ખાંડ છે મંચીબેન, જોઈએ તો લઈ જાઓ. મંચી વિચારવા લાગી, આ મિન્ટુડાનું શું કરવું? એટલામાં એને એકાએક વિચાર આવ્યો. એ તો મિન્ટુને લઈને ઉપડ્યા રામજી બાપાના ખેતરે. એ શેરડીનો ઊંચો ઊંચો વાઢ, લીલોછમ વાઢ લહેરાય. ચીચોડ ચીચડક ચીચડક બોલે. ગોળના રવાના થપ્પે થપ્પા લાગેલા જોઈ મિન્ટુભાઈ તો ખુશ થઈ ગયા, નાચવા લાગ્યા. મંચીબેને રામજી બાપાને કહ્યું, બાપા, મારા મિન્ટુડાને ગોળ ખૂબ ભાવે છે. મારે એટલો બધો ગોળ ક્યાંથી લાવવો? રામજી બાપાએ હસીને કહ્યું, એને મારી પાસે મૂકતા જાઓ, ધરાઈને ગોળ ખાવા મળશે. મિન્ટુ તો ખુશ થઈ કહેવા લાગ્યો, હા મમ્મી, હું અહીં બાપા પાસે રહીશ. પણ મારી સાથે કામ કરવું પડશે, બાપાએ કહ્યું. મિન્ટુભાઈ તો રાજીના રેડ થઈ કહેવા લાગ્યા, ભલે બાપા, પણ ગોળ ખાવા તો મળશે ને? અરે, તારે જેટલો ગોળ ખાવો હોય એટલો ખાજે ને, રામજી બાપાએ કહ્યું. મિન્ટુ તો ગોળના થપ્પા જોતો જાય, આમ જુએ તો બસ ગોળ જ ગોળ, તેમ જુએ તો ગોળ જ ગોળ. તાજો ગોળ, લસલસતો ગોળ, ગરમ ગોળ, રાતો ગોળ, આછો પીળો ગોળ, મગમગતો ગોળ, ગળ્યો ગોળ. મિન્ટુ મંકોડો તો ઊંડા શ્વાસ લઈ મગમગતા ગોળની સુગંધ ફેફસામાં ભરવા લાગ્યો. ગોળ ખાવા તલપાપડ થઈ ગયો ને એના મોંમાં પાણી છૂટવા લાગ્યું. ત્યાં તો બાપાએ એક મોટો દળિયો ભરીને મિન્ટુને તાજો ગોળ ખાવા આપ્યો. મિન્ટુ તો ગોળ ખાવા મંડી પડ્યો. રાત્રે તો ધરાઈને શેરડીનો રસ પણ પીધો. રાત્રે સૂતા બાપા સાથે મિન્ટુભાઈ તો વાતો કરવા લાગ્યા. વાતમાં બાપાને પૂછ્યું, હે બાપા,
આ ગોળ શામાંથી બને? બાપાએ કહ્યું, અલ્યા, ગોળ તો શેરડીમાંથી બને. વળી પાછા પૂછવા લાગ્યા, બાપા, ગોળ શેરડીમાંથી કેવી રીતે બનાવાય? એ માટે ચીચોડો જોઈએ, બાપાએ કહ્યું. હવે તો સવાર ક્યારે પડે ને ક્યારે ચીચોડો જોવાય, એના વિચારમાં મિન્ટુભાઈ તો ઊંઘી જ ગયા. સવાર થઈ, મજૂરો કામે લાગી ગયા. શેરડી વઢાય ને ઢગલા થાય. મિન્ટુભાઈ પણ જોર કરીને શેરડીના સાંઠા ઉપાડી ચીચોડા પાસે મૂકતા જાય. હવે બાપાએ વીજળીની સ્વિચ દબાવી ને ચીચોડો ગાવા લાગ્યો. ચીચડુક ચીચડુક. કારીગર સાંઠા મૂકતો જાય ને શેરડી પીલાતી જાય, અને રસ પણ ગાતો ગાતો આગળ જાય. ધલલલ ધલલલ. હવે તાલ બરાબર જામ્યો. ચીચડુક ચીચડુક. રસની ડોલો ભરાવા માંડી અને ઠલવાવા લાગી. હલલલ. ભઠ્ઠા પર મૂકેલા મસ્ત મોટા તાવડામાં તો મિન્ટુભાઈને તો મજા પડી. એ પણ ગાવા લાગ્યા. ચીચડુક ચીચડુક ધલલલ ધલલલ. ગાતા જાય અને ચીચોડામાં સાંઠા મૂકતા જાય. ચીચડુક ચીચડુક ધલલલ હલલલ. મિન્ટુએ પણ એક સાંઠો લઈને ચીચોડામાં નાખ્યો. ચીચોડો ફરતો જાય ને શેરડી પીલાતી જાય. રસ નીકળતો જાય. બાપાએ કહ્યું, જોજે મિન્ટુ, સાંઠાને બદલે તારો હાથ અંદર ન આવી જાય, નહીં તો સાંઠાની માફક પીલાઈ જશે ને એમાંથી ગોળ નહીં થાય. પછી તો મોટા તવેથા વડે કારીગર રસ હલાવવા માંડ્યા. ફીણ થાય તો કાઢતા જાય. સુગંધ તો એવી આવે કે મિન્ટુની જીભ લબલબ થાય અને રસ ઉકળે ખબ ખબ. કેટલાક મજૂર શેરડીના કૂચા ટોપલામાં ભરી તડકે નાખતા જાય. કેટલાક મજૂર તડકે સુકાયેલા કૂચા ટોપલામાં ભરી ભઠ્ઠામાં નાખતા જાય. મિન્ટુ બોલ્યો, વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ, કમાલ કરી. સાંજ પડતા પડતા તો ગોળ તૈયાર. લસલસતો ગોળ નાની મોટી ડોલમાં ડબલામાં ઠાલવવામાં આવ્યો. હવે મિન્ટુને સમજાયું કે ગોળના રવા કેવી રીતે બને છે. 4 દિવસમાં મંકોડા ભાઈ ગોળ બનાવતા શીખી ગયા અને ઘેર જવાની તૈયારી કરી. બાપાએ બળદગાડામાં ગોળના 10-12 રવા અને શેરડીના સાંઠા મૂકી આપ્યા. ખુશ થતા મિન્ટુભાઈ ઘેર આવ્યા. બીજા દિવસે મિન્ટુભાઈ તો ગયા નિશાળે. મિત્ર સાથે ગોળ બનાવવાની વાતો કરે ને મસ્ત બનીને ગાયા કરે. ચીચડુક ચીચડુક ધલલલ ધલલલ.